સબસ્ક્રાઇબ કરો શિમારુ ગુજરાતી ચેનલને. હે માં ખોડિયાર, તારી મહિમા અપરંપાર છે માડી. માં શું માંગ્યું માવડી પાસે? જ્યોતિ બેટા, માં પાસે માંગવાનું ના હોય પણ એણે જે આપણને આપ્યું છે ને એનો આભાર માનવાનો હોય. ગંગા કાકી, ગંગા કાકી! અરે બકા, તું મને એમ કહો મારો ભાઈ બન છે. જલ્દી પકડ, આજે બચવો ના જોઈએ, નહીં તો મુખી એમને જીતા નહીં છોડે. આગળ લે, ભગા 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 ભગા. એ જ છે, પકડી લેને જલ્દી. આનો તો ફેસલો મુખી જ કરશે. આ
કપે ત્યારે જ ટીપર ને બુદ્ધિની ધારમાં તો ભલભલા કપાય. આહા, જો જોડી જામી છે એક રાધા ને એક શ્યામ, આજે તમારું કામ તમામ. આ ભૂપેન્દ્રસિંહના કામમાં કોઈને પ્રેમ કરવાનો અધિકાર નથી. અરે જોઈ શું રહ્યા છો તમે બધા? કોઈ તો બચાવી લ્યો મારી દીકરી રાધાને. ગામમાં મર્દાનગી મારી પરવારી છે? ગામમાં કોઈ મર્દ છે કે નહીં? મુખી, છોડી દો મારા દીકરાને, છોડી દો મુખી, મારા દીકરાને છોડી દો. જો ગામ લોકોને ધાકમાં રાખવા હોય ને તો વાંકમાં આવવાની રાહ ન જોવાય, મોકાની તાક મરેવા. અરે ભાઈ વાહ, દીકરાના ખભે હોય માં, અહીં તો માના ખભે છે દીકરો, બાપના ખભે છે દીકરી. જોઈ લીધી આ ભૂપેન્દ્રસિંહની ચકરી. હવે જ્યાં સુધી તમારા ખભામાં દમ હશે, આમના શ્વાસ ચાલશે, પછી તો મરસિયા ગવાશે. રામ બોલ વૈરામ, રામ બોલ વૈરામ. એ ગામ લોકો, ધ્યાનથી સાંભળી લો, આ ભૂપેન્દ્રસિંહના ગામમાં જો જીવતા રહેવું હોય તો એને પ્રેમ કરવાનો કોઈ અધિકાર નથી. અરે જોઈ શું રહ્યા છો તમે બધા? કોઈ તો બચાવી લો મારી દીકરી રાધાને. હાથ બે તલવારો સંગાથ, કોણ છે તું? અન્યાય અને અત્યાચારના અંધકારને ચીરતો ન્યાયનો દીપ રાજદીપ. રાજદીપ, તું આવી તો ગયો છે, પણ તારો જીવન દીપ હંમેશને માટે બુઝાઈ જશે, જોઈ લે. અરે તારા માટે તો મારા માણસો જ બહુ છે, તું એકલો છે ને અહીં મારી આખી સેના. બાકર બચ્ચા લાખ, લાખે બિચારા, સિંહણ બચ્ચું એક, એકે હજારા. મુખી, અરે ટોળા તો ઘેટા બકરાના હોય, આ હાવત તો એકલો જ ફરે. તારા ટટ્ટુઓના ટોળાને આ તેજાબી રાજદીપ સળગાવીને રાખ કરી નાખશે. તો તું પોતાને તેજાબ સમજે છે, પણ તને ખબર નહીં હોય કે તેજાબ જ્યારે તલવારની ધાર પર પડે છે ને તો તલવારની ધાર પણ તેજાબી થઈ જાય છે. અરે તને પૂરો કરવા માટે તો મારા માણસો જ બહુ છે. છોકરાને છોકરીની સાથે આની લાશને પણ લઈને હવેલી આવજો, નહીતર તમારી લાશ સ્મશાને પહોંચી જશે, સમજ્યા? Yeah.
ભાઈ આશુ લોય તમે ફરી મારામારી કરી તમને કેટલી વાર સમજાવવાનું કે પારકા ઝઘડા વરવાનું બંધ કરો શું કરું બેના અરે જ્યારે જ્યારે નિર્દોષો ઉપર જગતમાં જુલમ થાય છે ને નથી જોવાતું મારાથી અરે લોહી ઉકળી ઉઠે છે મારું ભાઈ પહેલા હું તમારા માટે હળદર વાળો પાટો લઈ આવું કેટલું બધું લોહી નીકળી ગયું ભાઈને તો ખબર જ નથી પડતી આ બધું તારા લાળ પેરનું પરિણામ છે જો ભાઈની હાલત કેવી થઈ ગઈ ભાઈ મને તમારી બહુ ચિંતા થાય છે મમ્મી તું કઈ સમજાવ ને ભાઈને સારું કામ કરનારને સમજાવવાનું ના હોય બેટા એને શાબાશી આપવાની હોય એની પીઠ સાંભળવાની હોય મલકના માથા ભરે મુખીના મડા ઉપર મરદાઈનો મુક્કો મારનાર મારા દીકરા ઉપર મને અભિમાન છે છે ને પણ માં ભાઈની કઈ થઈ જશે તો અરે બ્યારી બેના તારી રાખડી છે મારા હાથે માના આશીર્વાદ છે મારી સાથે ને માં ખોડિયારનો હાથ છે મારા માથે હા પછી કોણ વાળ વાકો કરી શકે મારો રાધીભાઈ પક્કા અલે તમને કઈ ભાન છે મારે તમને હું કેવું આ હું લડીને આવ્યા છો અરે આપણે પાટણ જવાનું છે ભરતભાઈના લગનમાં અરે હા અને લગનમાં તમારા વિના અમને મોજ કોણ કરાવશે અલે પક્કા તારા તો રોજના ડખા લે બોકરી તું જા હું આવું છું સુંદરને લઈને તો જટ નિહારજો હે હા ખતમ કરી નાખીશ રાજદીપને પણ એ પહેલા તારો વારો યમરાજ નું બીજું નામ છે વનરાજ નહીં વનરાજ આ શું કરી રહ્યો છે નહીં બાપુ હું આને જીવતો નહીં છોડું ખતમ કરી નાખીશ આને બેટા લોઢું તપે ત્યારે જ ટીપાય ને બુદ્ધિની ધારથી તો ભલભલા કપાય અરે વખત આવા દે રાજદીપને તો કાપી નાખીશ પણ ક્યારે બાપુ તમારી નજર સામે રાજદીપ પ્રેમી પંખીડાને ઉપાડીને લઈ ગયો અને તમે કઈ કરી નહીં શક્યા હું એને જીવતો નહીં છોડું અરે ધીરજ રાખ મારા સાવજ તને તારો શિકાર પણ મળશે શિકારીની સફળતાનું રહસ્ય એની બંદૂકમાં નહીં પણ એની નજરમાં હોય છે અને અત્યારે મારી નજરમાં છે મોટો શિકાર પ્રતાપ છે જોયું સાવિત્રી આજે જાજરમાન જિંદગીને મારી મુઠ્ઠીમાં કેદ કરી લીધી છે લક્ષ્મીને મારે આંગણે ઝુકાવી દીધી છે આજે હું તું અને બધું જ બદલાઈ ગયું છે પણ ગામ તો એમનું એમ જ રહી ગયું છે બિચારું ગામ અને બિચારા ગામના લોકો પણ પ્રતાપસિંહ ક્યારે બિચારો નથી બન્યો હારવું આ પ્રતાપસિંહના સ્વભાવમાં નથી વર્ષો પહેલા કુદરતે મારું ગામ છીનવ્યું હતું આજે એ જ કુદરતના હાથમાંથી હું જાજરમાન જિંદગી ઝૂંટવીને લાવ્યો છું આ બધું મારી સપના માટે છે પકડજો
ગરમી છે શહેરમાં બતાવવાની, અમારા ગામડામાં નહીં. મને ગાડી ચલાવતા નથી આવડતું મને. હા તો તમને તો તાણ હું એમને, અને હું અમે આવી જાઉં તો અમે બીજા હું તો નોનસેન્સ. ચુપ, બહુ આવડે છે ને, બહુ ગાડી ચલાવતા આવડે છે, લે ચલાવી બતાવો. હા હા તો નોનસેન્સ. લે ને લો આ ચાવી. શરત લગાવી દઉં ને, 500 વધારે નહીં પડે ને, જોઈ લેવા. હા તો લાગી તાળો 500 ની શરત. હા હા લાગી. હવે જો અમારું આ ગોમડાનો સોરો જીતી જાય તો તમારે એને આલવા પડશે 500 રૂપિયા, અને જો તમે જીતી જા તો તમારે મને આપવાના. એટલે એમ કે અમારે તમને આપવાના. તો ઠીક, ગોમડાના છોરા બતાવી દે આ શહેરની નોનસેન્સ છોકરીને આપણા ગોમડાનું પોણી. તમારી સાચી વાત છે, મને ગાડી ચલાવતા નથી આવડતી. એટલે તમારી વાત ની સાચી છે હો ભાઈ, આપણે શરત હારી ગયા. આ એના 500 રૂપિયા રોકડા લઈ લો, લઈ લો. આ આપણો અને ગોમડાના ગવાર કે છે, હમણાં વોટ વોટ કરે છે, ચૂંટણી વખતે વોટ આલવાના હોય હમણાં. આ તો શરત તો હારી ગયા ને, એના 500 રાખો. શરત હારી ગયા અને આ આખી મારી ગાડીનું નુકસાન કરી નાખ્યું, એનું શું? એ બધું 500 માં આવી ગયું. એનાથી કિંમતી ચીજ તો મેં તને આપી છે. શું? મારું દિલ. નજરથી નજર મળીને થઈ ગયો પલમાં પ્રેમ, સાજણ તારા સંભારણા હવે ભૂલવા મારે કેમ. ઓ
રાજદીપ, રાજદીપ નામ છે મારું, કાળજે કોરી રાખજે. ભાઈ હેડો, આ તો ગરમ થઈ ગઈ, હોતે આયરન ગવન છે આપણે. એ પાસા મળજો હો. મારા ઠાકોરોની, મારા ઠાકોરોની પાગડી ના સોગલે પુમતું લાલ ચટક, પુમતું લાલ ચટક. હે મારા રજપૂતોના, હે મારા રજપૂતોના સાફાના સેડલે પુમતું લાલ ચટક, પુમતું લાલ ચટક. હા હે રજપૂતો મારા, રુદિયામાં રમતા ઠાકોરો ચટક. હે મારા ઠાકોરોની, હે મારા ઠાકોરોની પાગડી ના સોગલે ફૂમતું લાલ ચટક. હા એ હું તો રંગીલો છું, હું તો મોજીલો છું, હું તો રંગીલો છું, હું તો મોજીલો છું. હું તો પ્રેમ ના ગાતો ગીત રાજદીપ દિલવાળો, હું તો પ્રેમ ના ગાતો ગીત રાજદીપ દિલવાળો. હા હે ડાયરામાં હું રમઝટ બોલાવતો, ગરબામાં હું જમાવટ કરતો. એ હે હું તો નાચું ને, હું તો નાચું ને નચવું નીત રાજદીપ દિલવાળો. હું તો રંગીલો છું, હું તો મોજીલો છું, હું તો રંગીલો છું, હું તો મોજીલો છું. હું તો પ્રેમ ના ગાતો ગીત રાજદીપ દિલવાળો, હું તો પ્રેમ ના ગાતો ગીત રાજદીપ દિલવાળો. હા હે લેર લાગી, લેર લાગી, લેર લાગી, હવે મને લેર લાગી, મારું બડલા અને પેલા પટેલો પૈસાદાર, ભરવાડો તો ભોળા ઘણા. પેલા રબારી, પેલા રબારી, પેલા રબારી રંગીલા, હવે મને લેર લાગી, લેર લાગી, લેર લાગી, લેર લાગી, હવે મને લેર લાગી, મારું વડલા વાળું ગોમ, હવે મને લેર લાગી. ભડાકા કરો રે આવેરી
નહીં. કેમ આટલી બધી મૂડી? અને તારી ગાડી ક્યાં છે? અરે મળી ગયો તો એ ગામડાનો ગમાર, એને મારી ગાડી તોડી નાખી યાર. સરસ ગાય છે નહીં? હે ચલ ચલ તારી મુલાકાત કરાવું. મુલાકાત તો કરવી જ પડશે, હજુ હિસાબ જો અધૂરો છે. અને મારી ગાડીની કિંમત તો એને ચૂકવવી જ પડશે. ક્યાં જો સપના, કિંમત જ ચૂકવવી હોય તો જોડાઈ જા ગીતમાં અને હરાવી દે એને. મુકાબલો થવો જોઈએ પણ બુદ્ધિનો. હું પણ જોઉં છું કે આ ગામડિયામાં અક્કલ કેટલી છે. તને શું લાગે છે, અક્કલ શહેરમાં જ મળે છે? અરે શહેરમાં માત્ર પૈસા છે. અને અમારા ગામડામાં માત્ર પ્રેમ, પ્રેમ અને પ્રેમ જ છકું છું. તો આ જ વાત ઉપર થઈ જાય મુકાબલો. હા હા થઈ જાય, એમાં વાત નથી. પૈસા ચડે છે કે પ્રેમ? પૈસાથી પ્રેમ ખરીદી શકાતો નથી. પૈસા વગર પ્રેમ ટકતો નથી. અરે પ્રેમને ખાતર તો શાહજહાએ તાજમહેલ બનાવ્યો હતો. જો શાહજહાં પાસે પૈસા ના હોત ને તો તાજમહેલ તો શું ઝૂંપડીએ ના બંધાવી શકત. અરે આ રાજદીપ દિલ વાળો છે, પ્રેમના ગીતો ગાય છે. કારણ કે પ્રીત પ્યાર મોહબ્બત દુનિયામાં અમર છે. અરે આપણો ભાઈ બનશે કહું છું, આપણો મોહબ્બત કરને વાલું કા બસ ઇતના સા હૈ અફસાના, તડપના છુપ છુપ કે આંસુ બહાના ઔર ઘૂટ કે મર જાના. મોહબ્બત હમને માના જિંદગી બરબાદ કરતી હૈ, અરે યે ક્યા કમ હૈ કે મર જાને પર દુનિયા યાદ કરતી હૈ. પૈસાની ચાહત તો હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ દરેક ઇન્સાનને હોય છે. પ્રેમનો મહિમા ગીતા બાઇબલ કુરાનમાં પણ હોય છે. બોલા બોલા આગળ બોલો. જેમ બોલતી બંધ થઈ ગઈ કહું છું, આગળ દબાવ નથી. અરે મારો રાજદીપ ભાઈ જીતી જો ભાઈ, તાલી પાડો બધા કહું છું જોરથી. વટ પડી ગયો વટ. મારા પ્રેમનો રંગ તને પણ લાગશે જ્યારે તને પ્રેમ થશે. પ્રેમનો રંગ માય ફૂટ. આટલી બધી જમીનો તો છે આપણી પાસે, એક જમીનનો ટુકડો ના મળે તો એમાં શું થઈ ગયું? નહીં પ્રતાપસિંહ ને હારવાની આદત નથી. અમારા દોસ્ત ની હાર અમને પણ મંજૂર નથી. આજથી એ જમીન તારી. ભૂપેન્દ્રસિંહ એટલે રતનપુર નો મુખી તું છે એમ ને? હા હું મુખી પણ છું ને રાજા પણ. આ છે મારો દીકરો વનરાજ. હા નમસ્તે ભાભી. સરસ જમાવટ કરી છે માતાજીની દયા છે. વાહ હેલો માય ડિયર ડોટર, કેમ છે બેટા? એકદમ સારું સપના. આ છે મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ અને એમનો દીકરો વનરાજ. હાય હાય. અને આ મારી ભાણી રૂપા. નમસ્તે. નમસ્તે. આનો શિકાર તો કરવો જ પડશે. કેમ દીકરા, સુતા પહેલા જ સપનામાં ખોવાઈ ગયો? હા સપના,
સપનાના જ વિચારમાં છું બાપુ. ગમી ગઈ હા? કમાલની છોકરી છે બાપુ, કમાલની છોકરી. દીકરા, એ છોકરી નથી, સોનાની લકડી છે. કરોડો રૂપિયાનો કોરો ચેક છે, અપચો રૂપિયાની જાગીર છે. અને એને પામવું એ જ સાચું અમીર છે. તો બાપુ, આપણે જાગીરને પામવી છે. અરે દીકરા, લોઢું તપે ત્યારે જ ટીપાય, ને બુદ્ધિની ધારમાં તો ભલભલા કપાય. અને મારી બુદ્ધિની ધાર કહે છે કે ગાયને ખૂટે બાંધવી હોય ને તો પહેલા ગોવાળિયાને સાધવો પડે. હા, પ્રતાપની પાસે પાસા નાખીને મેં એને બરાબર સાધી લીધો છે. પણ બાપુ, હજી આપણે માત્ર એને એક વાર મળ્યા છીએ. હા, જમીન પણ મફતમાં એક જ વાર અપાય, બીજી વાર તો બધું હડપી લેવાય. હડપી લઈએ. ચીયર્સ. ચીયર્સ. હા હું, મેં કહ્યું હતું ને એક દિવસ કે તને મારા પ્રેમના રંગમાં રંગી દઈશ, અને આજે રંગોનો તહેવાર છે. તારી આ હિંમત ભાગ મારો નથી, તારી આંખોનો પણ છે. જ્યારથી તને જોઈ છે ત્યારથી મારા દિલમાં તારી જ લગની લાગી છે. અને ભાગ દિલનો પણ નથી, તારો પણ છે. મારો? હા, દીવાનો છું તારો, એ વાતનો ઇનકાર નથી. કેવી રીતે કહું, તારાથી પ્યાર? કંઈક તો વાંક હશે તારી અદાઓનો. હું એકલો એનો ગુનેગાર નથી, તું પણ છે. પ્રેમ તારો ને મારો, હેસિયત છે તારી? ક્યાં હું સુખ સાહેબીમાં રહેનાર અને તું ગામડાનો ગરીબ ગમાર. મને વિશ્વાસ છે એકવાર તું આ ઘરબાર છોડીને આ ગરીબને મળવા આવીશ, જરૂર આવીશ. હું તારી પાસે હું મરી જઈશ પણ તારા પ્રેમમાં નહીં પડું. મારો પ્રેમ તને ખેંચી લાવશે, આ રાજદીપના શબ્દો છે. કાળજે કોરી રાખજે, યાદ રાખજે, તું જરૂર આવીશ. ચાલ હોળી રમવા. નથી રમવું મારે. અરે તું તો પહેલેથી જ રંગાઈ ગઈ છે. કોના પ્રેમના રંગમાં? હા, પ્રેમનો નહીં, નફરતનો રંગ છે આ. એ જ ગામડાનો ગમાર. હવે તું જો, તું જો કે હું એની શું હાલત કરું છું. તારા માટે. આખરે તું આવી ગઈ ખરી. મેં કહ્યું હતું ને કે એકવાર તું આવીશ અને મારા પ્રેમના રંગમાં રંગાઈ જઈશ. હા, પણ ઉડી તું અરસ પરસ રમાય ને, તે તો તારો રંગ લગાડી દીધો. હવે મારો વારો તો લગાડ ને. પહેલા તું તારી આંખો બંધ કર. કેમ રોકાઈ ગઈ? લગાડ ને રંગ. આ છે મારો રંગ, આંખો ખોલીને જોઈ લે.
ખાશું. અરે એમાં ભાડાના ટટ્ટુઓને લાવવાની શું જરૂર હતી? અરે તે કહ્યું હતું ને તો મારી જાતે જ મારો જીવ તને આપી દે. અચ્છા ઠીક છે, આપી દે તો લે. એ ઉભો રે, જીવ તો તારો, અમે લોકો લઈશું. અરે જોઈ શકે છે તમારો એને. જોઈ લીધો આ સપનાના સપના જોવાનો અંજામ. શાબાશ, આલે આ તો મારવાના પૈસા છે અને માર ખાધો એના પૈસા. એટલે એ હીરો તો ગયો, હવે અમારા ગુંડાઓનું શું? છોડો મને, છોડી દો મને કહું છું, છોડો. કરી દે રાજ, મારી નફરત હારી ની તારું પ્રેમ જીતી ગયું. આખરે આખરે તારા પ્રેમનો રંગ મને લાગી ગયો. બહુ નફરત કરી અને હવે કહે છે પ્રેમ થઈ ગયો, તો એક વચન આપ મને, પ્રેમ કરે તો ગોરી તું હાચો કરજે. રાજ
પ્રેમ કરે તો હાચો કરજે, ગોરી પ્રેમ કરે તો હાચો કરજે. અરે ચૂપ રે ચોપલી, જ્યોતિ બેટા જા જલ્દી થી જઈને આરતી ની થાળી લઈ આવ. પહેલી વાર ઘર માં આવી છે, કોઈની નજર ના લાગી જાય. જ્યોતિ બેટા જલ્દી આવ. રાજ બેટા. હા માં. આજ મારી માનતા પૂરી થઈ. બાવરીની વેળા જશે તો વખત વહી જશે. હું જ્યોતિને લઈ અને આજે ને આજે જ માં ખોડિયારના દર્શન કરી આવું. હા માં. અને માનતા પૂરી કરી આવું. હું કેટલી ભાગ્યશાળી છું
કે મને રાજ જેવો સાથી અને તમારા જેવા સાસુ મળ્યા. સાસુ ની બેટા, માં કે માં? માં. આ સપનાને તમે બહુ છૂટ આપી રાખી છે. ખબર નહીં સાસરે જઈને શું કરશે. એને કઈ જ નહીં કરવું પડે. એના માટે સાસરો જેવું શોધીશ ને કે જ્યાં નોકર ચાકર હોય અને જ્યાં માત્ર આપણી સપનાનું જ રાજ ચાલતું હશે. સાવિત્રી, તને વનરાજ કેવો લાગે છે? વનરાજ? હા, રાજ. એ રાજ ક્યાં ખોવાઈ ગયો છે? તારી આંખોમાં. સપના ખાય છે કે તારી આંખોમાં જ ખોવાયેલો રહો. એક પળ પણ તને અડકી ના કરો. એટલું બધું પ્રેમ કરે છે મને? હા, મારા જીવથી પણ વધારે. બતાવ જો. સપના, સપના, સપના. એ સપના, સીસી ભરી ગુલાબ કી પથ્થર પે તોડ દું, એક તેરે લીએ જાને મન દુનિયા કો છોડ દું. ઓહો, આમ વાત છે તો ખાસ. આમ કોના? તેની જે સૌથી વધારે વાલું હોય એના. તારા. હવે તું બોલ, તું મને કેટલો પ્રેમ કરે છે? તું મને કરે છે એના કરતા 10 ગણો. તો 10 વખત બોલ. શું? એજ. શું? આઈ લવ યુ. હું તને પ્રેમ કરું છું. હું તને પ્રેમ કરું છું. મેં તને પ્રેમ કરતી છું. હું તને પ્રેમ કરું રે. આઈ લવ યુ. અમી તુમાકે ભાલોબાશી. મેં તેનું પ્યાર કરદી. હા, મેં થાને પ્રેમ કરું. હમ તોહરા કે પ્યાર કરત બાની. ચાલ. સપના બેટા, કાલે ક્યાંય બહાર ન જતી. ખાસ મહેમાન આવવાના છે. ખાસ મહેમાન? ભૂપેન્દ્રસિંહ અને તેમનો દીકરો વનરાજ. તમે બંને એકબીજાને પસંદ કરી લો, પછી સગાઈ કરી નાખીશું. સપના, તું સગાઈ માટે ના પાડી દે. તું તો જાણે છે ને બાપુ કેટલા જીદ્દી છે. હું ના પાડીશ તો પણ એ બળજબરી કરશે. એક રસ્તો છે, એ જાતે જ ના પાડી દેશે. પણ એવું કઈ રીતે બને? કયો પુરુષ એવો હોય કે જે પોતાની થનાર પત્ની કોઈ બીજા પુરુષને પ્રેમ કરે છે એ જાણ્યા પછી પણ એની સાથે લગ્ન કરવા તૈયાર થઈ જાય? એટલે? એટલે એ જ કે તું મનરાજને કહી દે કે તું રાજદીપને પ્રેમ કરે છે, એટલે એ જાતે જ ના પાડી દેશે. પ્રતાપસિંહ, તમારી સપનાને જ્યારથી મારા દીકરાએ જોઈ ત્યારથી જ એને કવિ. પણ જમાનો બદલાઈ ગયો છે એટલે તમારી ને મારી મરજીથી કંઈ થવાનું નથી. સમજી ગયા ને? સાચી વાત છે. અમારા તરફથી તો હાસ સમજો. એક મિનિટ. એટલે વાંધો તો મને પણ નથી. સપના જેવી સુંદર, સુશીલ, સંસ્કારી છોકરી મળે તો વાંધો તો હોય જ નહીં ને. પણ શું છે, હું છોકરીઓના સ્વતંત્ર વિચારોનું સન્માન કરું છું એટલે સપનાના વિચાર જાણવા માંગુ છું. જો સપનાને વાંધો ના હોય તો મની
મને કોઈ વાંધો નથી. હા, અમને પણ વાંધો નથી. વનરાજ, મારા હોઠની વાત તમે છીનવી લીધી. મારી પણ તમને કંઈક એવું છે, હું તમારી સાથે લગ્ન કરી શકું તેમ નથી. હા, કારણ કે તું કોઈ બીજાને પ્રેમ કરે છે ખબર છે મને. તું રાજદીપને પ્રેમ કરે છે એટલે જ તને મળવા એકાંતમાં બોલાવ્યું છે મેં. એટલે એમ તું ભલે રાજદીપને પ્રેમ કરતી હોય, તું ભલે એને રોજ મળતી હોય, ભલે તું એની હારે રાત વિતાવી આવે, અરે એના બાળકની માં બનવાની હોય ને તોય ભલે, પણ તારે લગ્ન તો મારી સાથે જ કરવા પડશે, સમજે? વનરાજ એકવાર શિકાર કરવાનું નક્કી કરે ને તો ભગવાન પણ એ શિકાર છોડાવી શકતો નથી. અને તું વનરાજનો શિકાર છે. ખબરદાર, આ વાત કોઈને કરી છે ને તો. યમરાજનું બીજું નામ છે વનરાજ. મારી છે અને મારી જઈશ, સમજાઈ? સપના, શું થયું તને? ચૂપ થઈ જા, ચૂપ થઈ જા. આવી ગઈ મારી ઢેલડી, આખરે તું મારા મલકમાં આવી તો ગઈ. રાજ, એ કેમ ઉદાસ છે? શું થયું? રાજ, આપણા પ્રેમની કોઈની નજર લાગી ગઈ છે. વિધાતાને પણ આપણા પ્રેમની અદેખાઈ આવી છે. રાજ, મારા બાપુએ ભૂપેન્દ્રસિંહ મુખીના દીકરા વનરાજ સાથે મારા લગ્ન નક્કી કરી નાખ્યા છે. અને એ વનરાજ માણસ નહીં, જાનવર છે, જાનવર. તારાને મારા પ્રેમ વિશે બધું જાણવા છતાં પણ એ મારી સાથે લગ્ન કરવા માંગે છે. ને મને ધમકી પણ આપી છે કે મારે લગ્ન તો એની સાથે જ કરવા પડશે. એની આ હિંમત એ વનરાજની તો નહીં. રાજ, ડર નહીં સપના, એ વનરાજને તો હું ઉભો ને ઉભો ચીરી નાખીશ. આ હૈયામાં હામ છે અને બાવળામાં બળ. એ વનરાજ તો શું, એનો બાપ પણ મને તારાથી અલગ નહીં કરી શકે. સમજી મારી ઢેલડી? એ મારી ઢેલડી, જરા તારો છેડો તો ધડકતો મેલ. ઢેલડી છેડો ડળક તો મે, એ મોરલા તો ડળક
માની લે મુને તારો છોગાડો છે. હે મોરલા તો ડળકતી દે મોરલા મારો મારગડો મે ઢેલડી મારા મલક માયા ઢેલડી છેડો ડળકતો મે મછડી ને ભોય ભેગા કરી નાખીશ. પરણું છે તારે એમ. ચાલુ બધા ઉઠ. એ રાજદીપ
હવે તો તે હાથ ઉપાડો ને. તારી સપનાનું માં તું ધરતી અલગ કરી નાખીશ. વાહ ઘના વાહ, તારો પગાર આજે વસૂલ થયો. હવે તારો વારો. આપણા ઘરની આબરૂ ને લજવી રહ્યો હતો. મારા ઘરની આબરૂ સાથે ખેલવાડ કરે છે. હરામખોર ને મારી મારી ને એવી હાલત કરો કે પોતે પોતાની જાત ને ઓળખી ન શકે. ચાલ ચાલ ચાલ. ખબરદાર, જો આ ઘર ની બહાર પગ પણ મૂક્યો છે તો જીવતી ચણી નાખીશ આ ચાર દીવાર માં. ભૂલી જજે તારા રાજદીપ ને. હવે તારો પગ આ ઘરની બહાર ત્યારે જ નીકળશે જ્યારે તારા લગ્ન વનરાજ સાથે થશે. મારા ખાલી ખોડી અને જ વનરાજ સાથે ફેરા ફેરવજો બાપુ. મારા દિલનો દીપક અને જીવતાની જ્યોત તું રાજદીપ જ છે, અને એના પ્રેમના જોરે આ જીવતાની જ્યોત જલતી રહેશે. સપના, આ શું કરો છો તમે? સમજાવી દેજે આને. આજ સુધી એણે એના બાપનો પ્રેમ જોયો છે. ગુસ્સો નહીં. આ તો જગતની રીત છે રૂપા, પ્રેમીઓને હંમેશા કસોટીની કરવતે કેમ કપાવું પડે છે? ભાગી જા સપના, ભાગી જા. આ જુલ્મની જેલ છોડીને ભાગી જા. સમાજના બધા બંધનો તોડીને ભાગી જા. ના રૂપા, અમારી પ્રીત સાચી છે પણ જગતની રીત ખોટી છે. નહીં રૂપા, આ રસ્તો ખોટો છે. પ્રેમ અને યુદ્ધમાં દરેક રસ્તા સાચા જ હોય છે. આ જુલમી જગતથી દૂર તમે લોકો ભાગી જાઓ. પણ રૂપા, આજે તો રાજદીપ બચી ગયો પણ કદાચ કાલે. ના રૂપા, મારા રાજદીપને કઈ નહીં થાય. કઈ નહીં થાય મારા રાજદીપને, કઈ નહીં થાય. પ્રેમમાં પડનારને નથી પરિણામની પરવા. અરે તૈયાર રહેવું પડે છે, મારવા કે મરવા. વાત મરવા ને મારવાની નથી, પણ સપનાનો શું? જો એ ઘરમાં રહેશે તો ઘર એના માટે પાંજરા સમાન બની જશે, અને એ પાંજરામાં વરુરૂપી વનરાજને પીખી નાખશે. હા રાજ, ધારો કે સપનાને કોઈ અજાણી જગ્યાએ લઈ જઈ અને પ્રતાપસિંહ જબરજસ્તી વનરાજ સાથે પ્રણાવી દેશે તો? હા, ભાગી જાઓ તમે બંને, ભાગી જાઓ.
હા રાજ, હવે તો હું પણ ઘરે પાછા જવા કરતા મરી જવાનું પસંદ કરીશ. સપના, અમે પ્રેમી પંખીડા હો, અમે પ્રેમી પંખીડા હો, અમે પ્રેમી પંખીડા, પ્રેમમાં પાગલ દિલમાં ઘાયલ છોડીને હાલ્યા ગરબા. ના ડરીશું, મોત આવે તો હારે મરશું. અમે કોઈથી ના ડરીશું, મોત આવે તો હારે મરશું. અમે પ્રેમી પંખીડા.
જાણે ક્યાં હશે મારી દીકરી, કયા હાલમાં હશે. સપનાના બાપુ, મને મારી દીકરી જોઈએ. બસ દીકરી, દીકરી શું કરે છે? દીકરીએ નામ બગાડ્યું છે આપણા કુળનું. મારી આબરૂ ના ધજાગરા ઉડાવ્યા છે એને. રૂપા બેટા, સપનાએ તને તો કઈ વાત કરી હશે ને? ક્યાં કેવું તો નથી કે તને ખબર હોય ને તું જણાવતી નથી? ના માસા, મને ખબર હોત તો હું એને આવું પગલું ભરવા જ ન દેત ને. રાજદીપ ને તો હું એવી હાલત કરીશ કે. હવે શું કરશું? વનરાજ ક્યાં જઈ રહ્યો છે? ચારે બાજુએ તપાસ કરાવી જોઈએ બાપુ. સપના અને રાજદીપ નો ક્યાંય પત્તો નથી. ભલે આકાશ ગળી ગઈ હોય કે ધરતીમાં ધરબાયો હોય, પણ એની માં ના અંતિમ સંસ્કાર કરવા એ રાજદીપ જરૂર આવશે. એટલે તું શું કરવા માંગે છે? જમરાજ નું બીજું નામ છે વનરાજ. આજે તો એની માને ભડાકી દઈશ. નહીં વનરાજ, નહીં. લોઢું તપે ત્યારે જ ટીપાય, ને બુદ્ધિ ની ધાર માં તો ભલભલા કપાય. હવે જોજે કોણ કોણ કપાય છે. તારો નમાલો દીકરો? તું નસીબદાર છે મુખી કે મારો દીકરો આજે અહીંયા નથી, નહીતર તમને બધાયને ધૂળ ચાટતા કરી નાખ્યા હોત. આજ સુધી પુરુષે સ્ત્રી ઉપર હાથ ઉપાડતા આખા જગતે જોયું છે, પણ આજ એક સ્ત્રી ગામના મુખી ઉપર હાથ ઉપાડશે એ આખું જગત જોશે, પહેલી વાર જોશે. વનરાજ, મારા બાપુ પર હાથ ઉઠાવ્યો, હવે દુનિયા જોશે. તારું મોત આ યમરાજ ના હાથે થશે, જેનું નામ છે વનરાજ. ઉભો રહે વનરાજ, લોઢું તપે ત્યારે જ ટીપાય, અત્યારે ટીપવાનો સમય નથી. ચાલ. મર્દનો હાથ છે છોકરા, એક જ ખાય કામ તમામ. સુરજ સિંહ છે મારું નામ. મહાદેવ હર. ગંગા ભાઈ, તમે આટલા વર્ષો પછી આ ગામમાં આવ્યા. સોનલ ક્યાં છે? હવે તો મોટી થઈ ગઈ હશે, નહીં પરણવા લાયક. બેન સોનલ. અરે બેન સોનલ, અરે જમવાનું જલ્દી લાવ, કકડીને ભૂખ લાગી છે. સોનલ આવી ગઈ ભાઈ. લો આવી ગઈ. આહા,
બાજરાનો રોટલો. ધીરેથી. અરે બહુ ભૂખ લાગી છે. બેન, હવે મારી છેલ્લી ઈચ્છા છે કે હું જલ્દીથી તારા હાથ પીળા કરી દઉં. શું ભાઈ, તમે પણ. હું સાસરી જતી રહીશ તો તમને જમવાનું કોણ જમાડશે? તમે મને કાઢી મૂકવા માંગો છો? એવું નહીં બેન. અરે તું તો, અને તારો પ્રેમ મારા હૈયે બસેલો છે. તું આ ઘરેથી જઈશ, મારા હૈયામાંથી નહીં. અને એક વાત કહું બેન, દીકરી તો સાસરે જ શોભે. ભાઈ બેના, લાગે છે અહીંયા પાણી મળી જશે. હા ચાલો. વાહ, શું વાત છે. પાણી મળશે પહેલી બાજુ. રૂપેરી ચકલી બચી જાય તો એ પાજ ના કહેવાય. આગળ નહીં વધતા ને તમારો જીવ આપી દઈશ. આ જીવતી ન જવી જોઈએ, પકડી લો એને. સોનલ, મારી બેન સોનલ, મને તારા લોહીના સોગંધ, એ ત્રણેય તારા હત્યારાઓને ખતમ નહીં કરું ત્યાં સુધી હું જંપીશ નહીં બેન. હું જંપ ભાગી ગયો કાયર, આજે બચી ગયો છે. પણ મહાદેવના સોગંદ જે દિવસે હાથમાં આવ્યો પૂરો કરી નાખીશ. ગંગાબેન, ત્રણ હત્યારામાંથી એક હત્યારો હજી જીવતો ફરે છે, એને પકડીને હું ખતમ નહીં કરું ત્યાં સુધી હું જંપીશ નહીં.
નહીં વનરાજ, આટલો બધો ગુસ્સો સારો નહીં બેટા. બજારે સુરતસિંહ આપણું નાક કાપ્યું ને આપણે પોતા રહી ગયા. સુરતસિંહને ખબર નથી યમરાજ નું બીજું નામ છે વનરાજ. એ હજી સુધી મને ઓળખતો નથી. નથી ઓળખ્યો એમાં જ આપણી ભલાઈ છે બેટા, કારણ કે હું સુરતસિંહને બરાબર ઓળખી ગયો છું. સુરતસિંહની તાકાતનો હું સાક્ષી છું. જીવતું જાગતું મોત છે મોત. ઝેરના પારખા ન થાય બેટા. હા પણ એને કાયમને માટે મિટાવી તો દેવાય જ ને. સુરતસિંહનો પણ બેટા જોશથી નહીં પણ હોશથી કામ લેવું પડે. એના દુશ્મનને શોધી રહ્યો છે ને એનો દુશ્મન બીજો કોઈ નહીં, હું જ છું. સપના કેમ હસે છે, બોલ ને. મારા રાજ, દરેક સ્ત્રીની ઈચ્છા હોય છે કે તે અખંડ સૌભાગ્યવતી રહે, એટલે કે પતિ પહેલા એ મરે ને એનું ચૂડી ચાંદલું અમર રહે. રાજ, તારા કરતા પહેલા હું મરીશ. ના સપના, આવું ક્યારેય ના બોલતી, ક્યારેય નહીં. હું નહીં, જો આ મારા હાથની રેખા એવું કહે છે કે મારા કરતા તારા હાથની જીવન રેખા લાંબી છે, એટલે હું અખંડ સૌભાગ્યવતી મરીશ તારા કરતા પહેલા. સપના, મારી લાંબી જિંદગીને કાપીને ટૂંકી કરી નાખી. હવે જોડે જીવશું અને જોડે મરશું. રાજ, હાથો કી લકીરોં પે મત જાઓ. તકદીર તો ઉનકી ભી હોતી હૈ જિનકે હાથ નહીં હોતે. લે, હું મારા હાથેથી પીવડાવું. સપના, સપના, સપના આંખો ખોલ. સપના, સપના, એ સપના આંખો ખોલ. સપના, સપના, પાથીજી મહારાજ, તમે તો નોધારાના આધાર છો, દુનિયાના ઝેરનું મારણ છો. મારી સપનાને તમારા ચરણોમાં લઈને આવ્યો છું. મારી સપનાને જીવતની જ્યોત સદાને માટે તમે જલ્દી રાખજો.
અને મારી સપનાને જો કઈ થઈ ગયું ને, આ રાજદીપના જીવતનો દીપ સદાય ને માટે બુજાઈ જશે. સપના સજીવન ના થઈને તો મારો જીવ આપી દઈશ. ભાથીજી દાદા, તમે આજે મારી સપનાને સજીવન કરી છે ને, તમારા આશીર્વાદ અમારી સાથે છે. મારી સપના સદાને માટે જોડે રહીએ. જય માતાજી મુખી. જય માતાજી. તમારા દુખે તો અમે પણ દુખી. સપનાને કઈ વાવડ મળ્યા? મળી જશે. હું આકાશ પાતાળ એક કરીને પણ તમારા ઘરની આબરૂ પર હાથ નાખનાર રાજદીપને તમારી નજર સમક્ષ હાજર ન કરું તો મારું નામ પણ વનરાજ નહીં. હા, અને પછી તો રાજદીપની છાતી હશે ને તમારી બંદૂક. આ મેં તમારું જે કઈ છે અમારું જ છે ને ભાઈ. તમારી ઇજ્જત એ જ અમારી ઇજ્જત ખરું ને? હા.
જ્યોતિ અંદર જા. પણ માં, એક વાર કહું ને અંદર જા. હરાયા ઢોરને કેમ હાકી કાઢવા એ આવડે છે મને, અંદર જા. એ ડોસી, તું તો જાણતી જોઈશ તારો ડરપોક દીકરો કયા ધર્મમાં છુપાઈને બેઠો છે. હેસિયતને ભૂલીને પ્રેમ કર્યો છે એને, જણાવી દેજે એને. હાથમાં આવ્યો તો જીવ તો નહીં બચે. જે કૂતરાને જીવ વાલો હોય ને એ સિંહના સગડ શોધવાની ભૂલ નથી કરતા. કહી દેજે તારા મુખીને. એ ડોસી, ઓય મુખીનો કૂતરો, સોના મોના અહીંયાથી નેકરીજો. અને ફરી ઓકળ આવવાની કોશિશ કરીશ ને તો તમારી પૂંછડીએ ફટાકડી મોતી અને આખા ગોમમાં દોડાઈશ પડી. સમજણ? તને ખબર છે એ ક્યાં છે? ના કાકી. તો શોધી કાઢો એમને ગમે ત્યાંથી, અને એને કહેજો કે સપનાને મારી વહુ બનાવીને જ આ ઘરમાં પગ મૂકે, નહીતર હું એનો જીવ લઈ લઈશ. કેવું બન્યું છે જમવાનું? બહુ સરસ. આજ સુધી આવું જમવાનું હું ક્યારેય જમ્યો નથી. શું સ્વાદ છે! ખરેખર બહુ સ્વાદિષ્ટ બન્યું છે. હા હા, હું કઈ જૂઠું બોલું? અરે 32 પકવાનનો સ્વાદ આ તારા એક ભોજનમાં છે. એમ તો લો, પેટ ભરીને જમો. ઓય માં, જાઓ, હવે હું તમને નહીં જમાડું. તમે તમારા હાથે જમો ને હું મારા હાથે જમીશ. આ શું બન્યું છે ને? તમે તો મને જમવાનું બનાવતા નથી આવડતું. સપના, આવડી જશે ધીરે ધીરે, બધું જ આવડી જશે. હા સપના, પ્રેમ કરતા ક્યાં કોઈને આવડે છે, થઈ જાય છે ને. એમ મારી પ્રેમ ગેલી પદમણીને મીઠાશ ભર્યું રાતા પણ આવડી જશે. Thank you.
જાજ તું વાતલડી મારી હા માની જાજ તું વાતલડી મારી આવી જા બાહો માઓ રે રૂપાળી નારે ના નારે ના હારે હા હારે હા હારે હા હારે હા નારે ના નારે ના જાજા જાજા લોટ થઈ જાય ઘોરી અલી છોરી ઘોરી તું આય ને છેટી કા જાય રે હમણાં સેટિંગ થઈ જાય ચડશે આપણી આ ગાડી મળે જો લીલી ઝંડિયા તારી નારે ના નારે ના હારે હા હારે હા અરે ઊંચો નીચો તું થાય શાની મારું કીધું કેમ આજે ન માની હારે હા હારે હા નારે ના નારે ના આવને ગોરી મજા પડી જાય અલી છોરી ઓરી તું આય ને છેટી કા જાય રે હમણાં સેટી થઈ જા હા ઓરી તું આય ને છેટી કા જાય રે હમણાં સેટી થઈ જા રાજ, તું આવી ગઈ. જીવનમાં બહુ તકલીફ પડે છે, નહીં? અરે તારા પ્રેમની આગળ આ તકલીફ કઈ નથી. છતાંય આમ ક્યાં સુધી ભટકતા રહીશું? ઘર યાદ આવી રહ્યું છે એમ? ના, મા બાપ યાદ આવે છે. રાજ, તું મારી સાથે ચાલ, હું મારા બાપુને ગમે તેમ કરીને મનાવી લઈશ. એ જરૂર માની જશે. તું લાવી હતી ને, આપણા સમાનનું શું? આપણે નાના છીએ, એ બધું ભૂલી જવાનું. રાજ, મોટા લોકોના મન પણ મોટા હોય, એ આપણને માફ કરી દેશે. માફી શા માટે? મેં કઈ ગુનો નથી કર્યો, પ્રેમ કર્યો છે. એશો આરામની જિંદગી તો જીવાય એમ જ ને. તો જા, મખમલની રજાઈમાં માલજે, અને આ તડકામાં તપ્યા કરતા હવેલીની ઠંડી હવા ખાજે. આ પથ્થરોમાં ચાલી ચાલીને તારા પગમાં છાલા પડી જશે.
જા હવેલીની આલીશાન ગાડીઓમાં ફરજે અને એશો આરામ ભરી જિંદગી જીવજે, પણ આ રાતદીપને ભૂલી જાજે. હું ત્યાં નહીં આવું જ્યાં રાતદીપનું માન ના હોય. તારે જવું હોય તો જઈ શકે છે. રાજ, મેં તો એક વિચાર રજૂ કર્યો હતો. આ રસ્તે રજડવા કરતા રાજ, શું થયું? રાજ, મારી વાતનું આટલું બધું ખોટું લાગ્યું તને? માત્ર મોઢાની વાત હોત ને તો ભૂલી જાત. આ તો હૈયાની વાત હોઠ પર આવી ગઈ તારા બાપને. બસ રાજ, હવે આગળ એક પણ શબ્દ ના બોલતો. મારા બાપુની સુખ સાહેબી પર તને ઈર્ષા થાય છે કારણ કે તું. કારણ કે શું? હા, શું કામ આવી હતી મારી જોડે? પ્રેમની મજાક કરવા? જા, ચાલી જા તારા બાપના ઘરે. રાજ, પણ મારી વાત તો સાંભળ. જા, જતો રે, હું પણ જતી રહીશ. ત્યાં સામે છે. બાપની આપણો તો ખ્યાલ રાખવો તો. આના કરતા તો તું જન્મી ને ત્યારે જ મરી ગયો હોત તો સારું થાત. નહીં બાપુ, રાજ મને નહીં જોઈએ તો મરી જશે. અને જો જીવી જશે ને તો હું એને મારી નાખીશ. સમજી? ચાલ બાપુ, બાપુ છોડી દો મને. આજ પછી જો રાજ નું નામ લીધું છે ને તો ટુકડે ટુકડા કરી નાખીશ તારા. ચાલ બાપુ, હું રાજ વગર નહીં જીવી શકું બાપુ. ઉગે સૂરજ આજ આવે તારી યાદ, પ્રીત મારી કરે સાજણ મળવાય, ઓ રે ઓ સાજણ કરે પોકાર, પ્રીત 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 કરે પોકાર, ઓરે ઓ સાજણ તને પ્રીત કરે પોકાર, પરદેશી પ્રેમિકા તને પ્રીત કરે પોકાર, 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 ઓરે ઓ સાજણ તને પ્રીત કરે પોકાર, પરદેશી પ્રેમિકા તને પ્રીત કરે પોકાર.
સાજણ નો સાર, ઓરે ઓ સાજણ તને પ્રીત કરે પોકાર, પરદેશી પ્રેમિકા તને પ્રીત કરે પોકાર. તને પ્રીત કરે પોકાર, ઓરે ઓ સાજણ તને પ્રીત કરે પોકાર, પરદેશી પ્રેમિકા તને પ્રીત કરે પોકાર. બાપુ બાપુ મારી વાત તો સાંભળ. બાપુ મરી ગયો તારો બાપ. આજથી આ હવેલીની બહાર પગ પણ મૂક્યો છે ને? આ ઘરની બહાર હું જરૂર જઈશ. તું જરૂર બહાર જઈશ, પણ માત્ર વનરાજની પત્ની બનીને. કાલે જ તારી સગાઈ થશે. તમારી એ જીદ ક્યારેય પૂરી નહીં થાય બાપુ. તમે જીદી છો તો હું પણ તમારી જ દીકરી છું. જીદનું જનૂન મારામાં પણ છે. તમે મને કે મારી પ્રીતને બાંધી નહીં શકો. થાય એટલા જુલમ કરી લેજો. જગતના જુલમો સામે પ્રીત કદી હારી નથી ને હારશે પણ નહીં. ન તીર સે, ન તલવાર સે, ન ખંજરો કી ધાર સે, પ્યાર કભી ઝુકતા નહીં જુલમો કી દીવાર સે. સપના નહીં પ્રતાપસિંહ, આ શું કરી રહ્યા છો? એ તમારી દીકરી છે. બાળકોથી ભૂલ થાય, પણ માવતર કમાવતર ન થાય. હું એને સમજાવું છું, માની જશ? સપના બેટા, બધું ઠીક થઈ જશે. આવ બેટા આવ. જો બેટા, હું તારા દિલની વાત બરાબર સમજુ છું. પ્રતાપસિંહ પણ ખરો છે. ગુસ્સામાં આવે તો બધી લાગણીઓ ભૂલી જાય છે. પણ હું સમજુ છું, જાણું છું કે રાજદીપ વગર તારા દિલ પર શું વીતતી હશે અને તારા વગર રાજદીપના દિલ પર. એટલે કે મારો દીકરો વનરાજ છે ને, એ મગજનો બહુ ગરમ છે. એક વાર નક્કી કરી લે ને એટલે એના ટુકડે ટુકડા કરી નાખે. તને નહીં, તને તો બહુ પ્રેમ કરે છે. પણ રાજદીપની માં ગંગા એટલે કે તારી થનાર સાસુના ટુકડે ટુકડા કરી નાખશે. હા, તો હું વનરાજને કહી દઉં છું કે ગંગાના ટુકડે ટુકડા કરી નાખે. હા, ભલે. એક મિનિટ. ના, એવું નહીં કરતા. મને
મને તમારી વાત મંજૂર છે. બહુ સમજદાર છે, બહુ ડાહી દીકરી છે તું. પ્રતાપસિંહ, સપના વનરાજ સાથે લગ્ન કરવા માટે તૈયાર થઈ ગઈ. શું વાત કરો છો? તો આપણે વેવાય થવાના. કરો તૈયારી સગાઈની. અરે એવી રમત રમી કે સપના રાજદીપ નું ક્યારેય નામ નહીં લે. રાજદીપ અહીં રાજદીપ ક્યાં જઈ રહ્યો છે? મારા પ્રેમને પાછો લાવવા, જે આ હવેલીની ચાર દિવાલોમાં કેદ છે. અને આજે આજે કોઈના બાપની તાકાત નથી કે મને સપનાને લઈ જતા રોકી શકે. સપનાને તારી હેસિયતની ખબર પડી ગઈ છે, હવે તને નફરત કરે છે. નફરત. આવતીકાલે મારા દીકરા આરેની સગાઈ છે. પ્રેમિકા ભલે તારી હોય, પણ પત્ની મારી બનશે. વનરાજ. બસ રાજદેવ, મારી વાત પર વિશ્વાસ ના હોય તો પોતે જઈને ખાતરી કરી લે. ઠીક છે. સપના, સપના. રાજદીપ. પ્રતાપસિંહ. રાજદીપ એક પગલું પણ આગળ વધ્યો છે ને તો આ હવેલીમાં સ્તરો અવાજ દબાઈ જશે. પ્રતાપસિંહ, જવાબ લીધા વગર પાછો નહીં જાઓ. ના પાડશો તો આ તલવાર ઉઠશે અને ધડથી માથું અલગ. સપના. એમને મળવા દો પ્રતાપસિંહ. સપના, સપના, આ શું છે બધું? અરે એક નાનકડી વાતને આટલું મોટું સ્વરૂપ આપી દીધું, મને છોડીને આવતી રહી. આટલી બધી નફરત કે આ વનરાજ સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગઈ. સપના, સપના, કહી દે વાત ખોટી છે. કહી દે તારા બાપુને કે વાત ખોટી છે. આ વાત સાચી છે. તારી હારે ભાગી એ મારી ભૂલ હતી. આટલા દિવસ તારી સાથે રહી, દુઃખ સિવાય મને કંઈ ન મળ્યું. અને મળી તો મારા બાપુની આબરૂની બદનામી. મારાથી પ્રીત ખોટી ઠેકાણે થઈ ગઈ. હું ભૂલી ગઈ હતી કે પ્રીત પણ બરાબરીમાં જ થાય. ઓ, એટલે તું વનરાજ સાથે? હા, વનરાજ સાથે લગ્ન કરવાની છું. હું ને વનરાજ બરાબરીના છીએ. બાકી હું ક્યાં ને તું ક્યાં? બંધ કરતા રહો આ બકવાસ. તું આ નાટક કરે છે. તું ખરેખર મને જ પ્રેમ કરે છે. પ્રેમ, પ્યાર, મોહબ્બત બધું આપોઆપ થઈ જશે. રાજદીપ, તું મને ભૂલી જજે. ભૂલી જજે મને. ભૂલી જજે. સપના, સપના, સાંભળી લીધું, જોઈ લીધું, હવે શું કામ ઉભો છે? ચાલ્યો જાય અહીંથી. દિલ તોડ કે હસને વાલે કલ તુમ્હે રોના પડેગા. ચાહે આજ કિસી કી હો જાઓ તુમ, આખિર તો તુમ્હે મેરી હોના હી પડેગા. હવે ખાતરી થઈ? અને હા, આવતીકાલે મારી સગાઈ છે,
તારી આંખોની સામે તારી પ્રેમિકા મારી પત્ની બનશે. તને ખાસ આમંત્રણ આપું છું ગાવા માટે. તારો અવાજ બહુ સારો છે ને, આવજે જરૂર. જોઈ લીધું ને પ્રતાપસિંહ? સારું થયું રાજદીપ કે તું આવી ગયો, નહીં તો સાથિયામાં એક રંગ ઓછો થઈ જાત. તો આજની સંગીત સંધ્યા શરૂ કરી દઈએ, કેમ રાજદીપ? જોઈ શું રહ્યો છે ભાઈ, જા સંગીત સંધ્યા શરૂ કર. ચાલ દીકરા, ચાલો. ગીત ગાતા પહેલા આ મારા પ્રેમની નિશાની અહીંયા મૂકું છું અને મારા પ્રેમમાં તાકાત હશે ને તો મારી પ્રેમિકા આ બધાની વચ્ચે ઊભી થઈને આ લોકેટ મને પહેરાવશે. સાથી રે ઓ સાજણ રે, ઓ સાથી રે ઓ સાજણ રે, ઓ જન્મ જન્મ ના સાથી તારી પ્રીત નથી ભૂલાતી,
સાથી તારી પ્રીતિ નથી ભૂલાતી ઓ જન્મો જન્મ ના સાથી તારી પ્રીતિ નથી ભૂલાતી ઓ મને જીવતી એ વાલો તારો સાથ માંગુ મેં દી મૂકેલો તારો હાથ પ્રીત કરનારા દુનિયાથી ડરશે નહીં પ્રીત કરનારા દુનિયાથી ડરશે નહીં ઓ સાથી રે ઓ સાજણ રે ઓ સાથી રે ઓ સાજણ રે કરનારા દુનિયા થી ડરશે નહીં ઓ સાથી રે ઓ સાજણ રે ઓ સાથી રે ઓ સાજણ રે કરનારા દુનિયા થી ડરશે નહીં ઓ સાથી રે ઓ સાજણ રે ઓ સાથી રે ઓ સાજણ રે हवा देते हैं भेज बदला है मैंने मजनू का लैला होकर रंग लाया है दुपट्टा मेरा मैला होकर Bye.
પ્રતાપસિંહ, તમે સપનાના બાપ અને મારા થનાર સસરા ના હોત ને તો માં ખોડિયારની સોગંદ આ હાથ કાપીને હાથમાં આપી દેત. બહુ નાની ઉંમરમાં મોત લખાયું છે તારું છોકરા. પ્રતાપસિંહ, મોતનો ડર બીજાને બતાવજો. આ રાજદીપ મોતને પુઠ્ઠીમાં લઈને ફરે છે. તો મારો ફેસલો પણ સાંભળી લે. આવતીકાલે તારીખ 25 સાતમને સોમવાર સાંજે 5 વાગે સપનાના લગ્ન થશે આ વનરાજ સાથે. અને આ મારી તને ચેલેન્જ છે. કબૂલ. તારીખ પણ તમારી, સમય પણ તમારો, સપનાના લગ્ન પણ થશે, પણ વનરાજ સાથે નહીં, આ રાજદીપ સાથે. લગ્ન તો ત્યારે કરીશ જ્યારે અહીંથી જીવતો જઈશ. વનરાજ, હે રાજદીપ, તલવારની ધારથી વનરાજને લાવી શકું છું ને તો સપનાને પણ લઈ જઈ શકું છું, પણ ના, એવો હું નામર્દ નથી. હટ. જગન મગન મેરુ મારો. જોઈશું રહ્યા છો, ગાડી કાઢો. નહીં, આ છોકરો બડુકો છે અને ચતુર પણ છે. લોઢું તપે ત્યારે જ ટીપાય, પછી જેવો ઘાટ ઘડવો હોય ને ઘાટ ઘડાય. આનો તો ઘાટ ઘડવો જ પડશે. ચલ બોલ. નહીં કરે, નહીં કરો, કર ફોન. નહીં. ઉભો રે વનરાજ, કોણ છે આ? રાજદીપ નો દોસ્ત છે, ફોન કરવાની ના પડે છે. એમ નીકળી રહ્યો છે. બચાવી લે રાજદીપ, સપના ને બચાવી લે. સપના, સપના, સપના. શું કર્યું તમે લોકોએ? આટલું બધું મરાય? જો મરી ગયો બિચારો,
આ લવ કર્યો એના કરતા બે વીઘા ઘઉં કરવા જોઈતા હતા. હવે જવું પડશે તારે. જાઓ ભાઈ, ચાર માણસ ભેગા થઈને આને લઈ જાઓ. જાઓ. અરે અરે, ઉભા રહો ઉભા રહો. આ શું કરો છો તમે? ધીરેથી. હા ચલો બોલો. રામ નામ સત્ય છે. રામ નામ સત્ય છે. રામ નામ સત્ય છે. આરામથી આરામથી, ધીમે ધીમે. રાજદીપ કાયમ માટે યમરાજના દરબારમાં. સોમવાર અને સાતમ અને રાજદીપની માં મનાવશે માતમ. હવે સપના કાયમ માટે આ વનરાજની. પધારો પધારો. નમસ્તે. આવો આવો પધારો. વાહ, સરસ જમાવટ કરી છે. હા એ કરી લેજો, આજે 5 વાગે સપનાને લઈ જઈશ રાજદીપ. આ તો રાજદીપ લખી ગયો છે. એનો અર્થ એ થયો કે રાજદીપ જીવતો છે અને ફરી પાછો જરૂર આવશે. એ આવશે ને તો આજે હું એને જીવતો નહીં જવા દઉં. હવે રહેવા દો ને પ્રતાપસિંહ, આ તમારા ઘરમાં આવીને લખી ગયો ને તમને તો ખબર જ ના પડી. આવું તો આપણી દીવાર પણ લખી ગયા હતા, આપણને ક્યાં ખબર પડી. તારું નામ શું છે? કૌશિકા. આ તો એટલું યાદ રાખ, ભૂલી ગઈ? બાજુવાળાને દીવાલ પર લખી ગયો તો. ભૂલકણી, હું એમ કહેતો તો કે મોહરતનો સમય જતો રહે છે, આપ જરા સપનાને બોલાવો ને. હા હા સાવિત્રી, જલ્દી જઈને સપનાને તૈયાર કરો. 4 વાગી ગયા છે ને 5 વાગે તો. હા 5 વાગ્યા પહેલા લગ્ન થઈ જવા જોઈએ. જલ્દી. હા હા પધારો પધારો. હા ચાલો ચાલો પધારો. હા ચાલ દીકરા. ચિંતા નહીં કરો, સપનાને અલગ જગ્યાએ રાખી છે. સપના, હવે શું થશે? તારા લગ્ન વરના સાથે થઈ જશે તો? ના રૂપા, જો મારું પ્રેમ સાચો હશે તો રાજદીપ મોતથી પણ લડીને મને જરૂર લેવા આવશે. સપના સપના, તું હજી તૈયાર નથી થઈ બેટા. ચાલ બેટા ચાલ, જલ્દી તૈયાર થઈ જા. અને રૂપા, તું આવ મારી સાથે. મુખી, હવે હું જોઉં છું કે પેલો રાજદીપ હવેલીમાં કઈ રીતે ઘૂસે છે. તમે બંને બહારની તૈયારી કરો, જાઓ. હા હા ચાલો. એ મહારાજ, જલ્દી વિધિ શરૂ કર. પણ યજમાન ને તો. તને જેટલું કહ્યું એટલું કર, એ તો વગર મુહૂર્તે તને સ્વર્ગમાં પહોંચાડી જઈશ. ઓમ ભૂર્ભુવ સ્વઃ ગણપતિ બાપ્પા વક્રતુંડ. કન્યા પધરાઓ સાવધાન. કન્યા પધરાઓ સાવધાન. સપના સપના, કન્યા પધરાઓ સાવધાન. કન્યા પધરાઓ સાવધાન. સપના, ખોલ દરવાજો બેટા. સપના, દરવાજો ખોલ બેટા. શું થયું છે સપના? હજી સુધી આવી નથી, કઈ ગડબડ તો નહીં હોય ને? જઈને જોવું પડશે. હા ચાલ ચલો. કોણ દરવાજો બેટા? શું થયું? ખબર નહીં. તમે બાજુ હટો. સપના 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 સપના, દીકરા એક જ ઉપાય છે, ચાલ. જાઓ જઈને પકડો એમને. જાઓ ચાલ દીકરા.
આ છોકરી સોનેરી માછલી છે, આપણા હાથમાંથી છટકવી નહીં જોઈએ. નહીં, જો આપણી ચાલમાંથી છટકી આ સોનેરી માછલી, તો આ સાપ અને સાપોલિયાની ઉતરી જશે કાચલી. પેલા પ્રતાપસિંહ નામના નોળિયાનું શું? અરે, એનો તો વિશ્વાસમાં પહેલા જ ગાંઠ ગળાઈ ગયો છે. વખત આવે એના ગળા પર એવો મુકીશ કાપ કે શ્રાદ્ધમાં એના નામના જપવા પડશે જાપ. આ પ્રતાપસિંહ ક્યારે હાર્યો નથી અને હારશે પણ નહીં. અત્યારે બોલવાનો સમય નથી, આજ તો તારી સાચી પ્રીત છે. મારા તમને બંનેને આશીર્વાદ છે બેટા. ભાગી જાઓ, ભાગી જાઓ અહીંયાથી બેટા, ભાગી જાઓ. જીવતા રહો માં. સપનાના બાપુ, આ તમે બોલો છો? અત્યાર સુધી પ્રતાપસિંહ બોલતો હતો, પણ આજે એક દીકરીનો બાપ બોલે છે. મને મુખી અને એના દીકરા વનરાજની અસલિયતની ખબર પડી ગઈ છે. જીવશું પણ હારે અને મરશું પણ હારે. પકડ, અરે ચલો મૂકીને જાણ કરીએ. ભૂપેન્દ્રસિંહ નો ફોન છે. હા બોલો મુખી, કેટલો માલ જોઈએ છે? કાળો માલ ની વાત નહીં, પણ કામ ની વાત સાંભળી લે. તારા ગામ ની નદી પાસેના કોતરમાં પેલા બે પ્રેમી પંખીડા સંતાયા છે. કોઈ પણ હિસાબે ત્યાંથી ભાગવા ન જોઈએ. હું અને વનરાજ પણ ત્યાં જ પહોંચીએ છીએ, સમજો. લાલિયા ભૂરિયા, પકડી લો એમને. રાજ!
ભાગ. અચ્છા યમરાજનું બીજું નામ છે વનરાજ. દીકરા લોઢું બરાબર તપી ગયું છે, ટીપી નાખે ને. યાદ રાખજો, જગતમાં જ્યારે પ્રેમ પર તલવાર તોડાશે ને ત્યારે ઢાલ બનીને આવશે આ સુરજસિંહ, ગંગાબેનનો દીકરો છે. ઉઠ, ધોઈ નાખ આ લોકોને. ઉઠ ઉઠ રાજદીપ. અરે સુરજસિંહ, મારા દીકરાને છોડી દે ભાઈ. અરે છોડી દે, બચાવ બાબુ, છોડી દે, બચાવ. સાથે ઉઠ રાજદીપ. ઉઠ, છોડી દે મારા દીકરાને, તારા પ્રેમના સોગંદ. સુરજજી, છોડી દે મારા છોકરાને. અરે મારો દીકરો. મારો દીકરો. અરે ભાઈ, ભૂપેન્દ્ર સિંહ, તારા પાપ નું લોઢું તપી ગયું છે. મારો દીકરો. દીકરા છોડી દો, હવે ટીપી નાખ. નહીં નહીં, મુખી દો મારા દીકરા. બહુ શોખ છે લોકોને ફાંસીએ ચડાવવાનો. આજે કુદરતે તને એ જ જગ્યાએ લાવીને મૂકી દીધો. નહીં નહીં, તારું તો અત્યારે વનરાજ ને યમરાજ ની આગળ પહોંચાડી દો. અરે નહીં ભાઈ, પણ નહીં, હું એવું નહીં કરી શકું. બચાવી શકતો તો બચાવી લે તારા દીકરાને. લે વનરાજ, રસી નહીં છોડતા બાપુ, રસી નહીં છોડતા. જ્યાં સુધી આ બાવળામાં જાન છે ને ત્યાં સુધી તારા દીકરાનો પ્રાણ છે બાપુ. નહીં, અને પછી તો મરસિયા ગવાશે. નહીં, રામ બોલો ભાઈ, રામ રામ બોલો ભાઈ. હવે તો તારા મરસિયા ગવાશે. રામ બોલો ભાઈ, રામ. લોઢું તપે ત્યારે સ્ટીપાય, પણ આજે આ મુખીની ધારમાં બધા જ કપાય. સોનલ,
बाबू बेटा, आज आज समझायो के लालच दी धार बा बताज कपाए। प्रेम करे तो हाँ चो कर जे।